નમસ્કાર દર્શક મિત્રો, તમને ખબર છે ને કે હોળી આવી રહી છે, તો અમે આજે આપને બતાવવાના છીએ હોળી સ્પેશિયલ એક રેસિપી. તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રસોડુમાં. અને એના માટે આપણે જવાનું છે અમદાવાદમાં પાલડી એરિયામાં ફતેપુરામાં ભાવનાબેનના ઘરે. ભાવનાબેન કેમ છો? બસ મજામાં. તમે અમને હોળી સ્પેશિયલ કંઈક આઈટમ બતાવવાના છો, શું બતાવવાના છો? હું આપણે જારની ધાણીના ફૂલના પકોડા બનાવવાની છું. ઓહ વાવ, ચલો શરૂ કરીએ. ભાવનાબેન, તો આપણે આજે તમે ધાણીના ફૂલ કહો છો, એ બેઝિકલી એટલે કેવી રીતે આપણે તૈયાર કરવાના છીએ? આપણે જે હોળીમાં આપણે જારની ધાણી વાપરીએ છીએ ને, અચ્છા, એ જારની ધાણી લેવાની અને એને ઘઉંનો ચારણો આવે એની ઉપર મૂકી દેવાની અને એને આમ હાથથી ઘસવાની. ઓકે, એટલે એનો કરશો એટલે આના જે ધાણીના ઉપરના ફૂલ હોય ને નાના નાના થઈ જાય. આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાની. તમે મિક્સરમાં ક્રશ કરશો તો જારની ધાણીના દાખલા બી આવે. એટલે એને આમ હાથથી મસળી અને ચારણામાં ઘસીને જ એના ફૂલ બનાવવાના છે. અચ્છા, આપણે એના ફૂલ આવી રીતે બનાવવાના છે. જો આવી રીતે એકલા ફૂલ જ બનશે. ઓકે, એટલે આની અંદર જારની ધાણીનું એક બી ડાળખું નહીં આવે. ઓકે ઓકે. જો આવી રીતે આપણે ઘસીશું ને તો જો આવા ફૂલ બનશે. અચ્છા, જો આવા ફૂલ બનશે. આપણે આ ફૂલનો જ ઉપયોગ કરવાનો પકોડા માટે. અને આ તો તમે આટલી ધાણીમાંથી તો આટલો બાઉલ ભરીને નીકળી જશે. ઓકે, ખાલી આના જે અંદરના જે કડક ભાગ હોય ને ધાણીનો એ જ રહેશે. બધું આમાં નીકળી જશે. ઓકે. અને પછી એવી રીતે મેં આ તૈયાર કરી છે. ઓકે, આ ફૂલ તૈયાર કર્યા છે ને. ઓકે, એટલે આપણા ફૂલ બનીને રેડી છે ને. હવે આપણે આના પકોડા બનાવવાના છે. આપણે આના પકોડા બનાવવાના છે. એટલે ભાવનાબેન, તમે આ જે રેસીપી છે તમે જાતે ઇનોવેટ કરેલી છે? હા જાતે. અચ્છા. કારણ કે મને દિવ્યેશભાઈએ કીધું કે આપણે હોળી સ્પેશિયલ કશું બનાવવાનું છે. અચ્છા. મને આઈડિયા આવ્યો કે હોળી સ્પેશિયલમાં શું બનાવું. મેં કહ્યું પેલા ગુજિયા તો બહુ બધે મળતા હોય છે, એટલે એની કઈ આમ નવાઈ ના લાગે બધાને. પણ આ વસ્તુ કોઈ નામ સાંભળશે ને કે જારની ધાણીના ફૂલના પકોડા છે તો કોઈને આમ નહીં જોવું હોય ને તો એવું થઈ સિલાઈ એકવાર તો જોઈ લઈએ કેવી રીતે છે. અને આમાં શું છે કે આપણે એકદમ ક્વિક ને ઈઝી છે કે તમે તેલ મૂકીને તૈયારી કરો ને તો બી તરત બની જાય, તૈયાર થઈ જાય. અને આની અંદર તમારી ઘરમાં રહેતી વસ્તુનો જ ઉપયોગ કર્યો છે આપણે. અચ્છા. બધા આદુ મરચા, લીલું લસણ, લીલા કાંદા, પેલા કાંદા, કેપ્સિકમ, ગાજર, તમારી પાસે જે ઘરમાં સબ્જી હોય એ આપણે લઈ શકીએ. લઈ શકો. અચ્છા. અને આપણે આને દહીંથી લોટ બાંધીશું અને થોડો ચણાનો લોટ ખાલી બાઇન્ડિંગ માટે જ છે. મિક્સ કરવાનો. એટલે આપણે જે દાળ વડાનું જે ટેક્સચર હોય છે ને એના જેવું લાગશે, પણ તમે દાળ વડા બી ભૂલી જશો એટલા સરસ પકોડા લાગે છે. ઓકે, ચાલો તો આપણે પકોડા બનાવી દઈએ. આપણે પેલા તેલ ગરમ કરી દઈશું કે મિક્સ કરીએ ને ત્યાં સુધી આપણું તેલ થઈ જાય. અચ્છા, આપણી પાસે જો દહીં ના હોય તો આપણે છાશથી આને બાંધી શકીએ? બાંધી શકાય, કારણ કે આમાં પાણીનો બહુ ઉપયોગ નહીં થાય. અચ્છા, અને છાશ પાતળી થઈ જાય. છાશ પાતળી હોય તો જે એનું આપણે આમાં સોડા કે કશું વાપરતા નથી. અચ્છા. તો તમારા પકોડા ચણાના લોટના હિસાબે કડક થઈ જાય અને દહીંથી વસ્તુ સરસ થઈ જાય. એટલે આપણે બને ત્યાં સુધી દહીંનો ઉપયોગ કરીએ તો વધારે સારું. પછી તમારે ચપટી સોડા નાખવો પડે. અચ્છા. એટલે સોડા ના વાપરવો પડે એટલે મેં એકલું દહીં લીધું છે. ઓકે. આપણે એક બાઉલ લઈશું મિક્સિંગ માટે અને આમાં એક નાનો બાઉલ દહીં છે. અચ્છા. દહીં લીધું છે. પછી મેં આ આદુ ઝીણું ઝીણું કટ કરેલું છે, એક ચમચી છે એ લઈશું. આ લીલું આ કેપ્સિકમ છે. પછી આ લીલા કાંદા છે. ઓકે, એ પણ આપણે એક ચમચી જેટલા લીધા છે. બધું એક એક ચમચી જ લીધું છે, કારણ કે આપણા પકોડા હોય ને એ પ્રમાણે જ લેવાનું. ઓકે. કારણ કે આ બધી વસ્તુ લઈએ ને તો આટલી ક્વોન્ટિટી થઈ જાય. ઓકે. પછી આ સૂકા કાંદા છે એક ચમચી. આ કોબીજ છે. ઓકે.
એટલે આમાં કોઈ આપણે બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકીએ જો ગાજર છે, મકાઈ છે, કંઈ પણ તમારે કરવું હોય તો કાકડી ઝીણી ઝીણી તમારે સમારી નાખવી હોય તો એ નાખી શકાય. આ લીલું લસણ છે. અચ્છા. આ લીલા મરચા છે. એટલે આ બધી સામગ્રી એવી છે કે આ બધી ગૃહિણીઓના ઘરમાં આરામથી મળી રહે. આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને આપણે આને છે ને પહેલા મિક્સ કરી દઈશું. ઓકે. એની અંદર બધું મિક્સ કરી અને થોડીક વાર હલાવી દઈશું એટલે આનું જે મીઠાનું પાણી છૂટી જાય અને બધો મસાલો એક સરખો ભળી જાય. નહીંતર શું થશે કે ફૂલ નાખ્યા પછી બધું કરીશું ને, દહીં નાખીશું ને તો સરસ નહીં થાય. એટલે આપણે ફૂલ નાખ્યા પહેલા બધું મિક્સ કરી દઈશું અને મીઠાનું બી થોડું પાણી જે નીકળવાનું હોય એ આપણે ફૂલ નાખીશું. ઓકે. સાંભળવામાં જ તમારી તો રેસિપી એકદમ યુનિક છે. મેં જ પહેલી વાર સાંભળી કે આનું પણ આપણે કંઈક બનાવી શકીએ છીએ. અને અત્યારે આપણે આટલું દહીં લીધું છે બરાબર, પછી તમને એવું લાગે કે ના હવે આપણે થોડુંક પાણીની જરૂર છે તો લઈ શકાય. અચ્છા. એવું નહીં કે ના લઈ શકાય, પણ દહીંનો ઉપયોગ એક વાડકી જેટલો તો કરવાનો જ. ઓકે. કારણ કે દહીંની જે થોડીક ખટાશ છે અને એને જે પકોડામાં ટેસ્ટ આવે આ બધું હલાઈ દેવાનું, મિક્સ કરી દેવાનું. જોજો એટલા મસ્ત, તમને ખબર બી નહીં પડે કે આપણે શેના પકોડા બનાવવાના છીએ. પણ એ જે આપણે ધાણીના મીન્સ આજે ફૂલ છે એકદમ આમાં મિક્સ થઈ ગયા છે, દેખાઈ જ નથી રહ્યા કે અંદર આપણે શું નાખ્યું છે. અને આપણે બાઇન્ડિંગ માટે જ ખાલી ચણાનો લોટ નાખવાનો છે. ઓકે. કે તેલમાં છૂટું ના પડી જાય. અચ્છા. એટલા આપણે 3 નાની ચમચી છે. ઓકે. જો બહુ પાણીની બહુ જરૂર પડે જ નહીં આમ તો, પણ કદાચ તમને એવું લાગે કે સહેજ જરૂર છે તો પાછળથી થોડું એડ કરી શકાય. પાણી એડ કરી શકાય. અને આ એટલું ઇન્સ્ટન્ટ છે ને કે કદાચ તમને એમ થાય કે કોઈ ગેસ્ટ આવી છે, કશું ફરસાણ નથી ઘરમાં, તો આપણે તરત બનાવી શકીએ. આપણે હોળી ઉપર ધાણી તો લાવીએ અને એકવાર તમે વઘારો, પછી બીજી વાર વઘારો, પછી તો કંટાળો. સાચી વાત છે. તો એમ થાય ચલો ને ભાઈ આનો ઉપયોગ કરીને આપણે કંઈક આઈટમ બનાવી દઈએ. અને આપણે તો ગૃહિણીઓ ધાણી બી ઓલી 2 ટાઈપની, એક ઝીણી આવે એક મોટી આવે, બંને ટાઈપની આપણે લાવતા હોઈએ છીએ. તમારે પોપકોર્ન કહેવાય મકાઈની. એ છે ને થોડીક કડક હોય. અચ્છા. અને આ જારની ધાણીના ફૂલ એકદમ સોફ્ટ હોય. અચ્છા. એટલે આ જે આપણે લોટનો જે આપણે કરીએ ને દાળ પલાળીને જે ટેક્સચર આવે ને એ આ ધાણીમાં આવે. અને પોપકોર્ન વાળી ધાણી થોડી કડક હોય ને થોડીક મોટી હોય તો એટલું સરસ આમાં નહીં આવે. ઓકે. એટલે પછી મેં આ ધાણીનો આઈડિયા કર્યો, કાલે બનાવી જોયા પકોડા, અમને બહુ જ ભાયા. એટલે મેં કહ્યું દિવ્યેશભાઈ કહ્યું કે હોળી સ્પેશિયલ બનાવજો. તો મેં કહ્યું ચાલો આપણે પકોડા બનાવીએ. તૈયાર છે. આ વખતે તમારી રેસીપીથી બધા દર્શક મિત્રોના ઘરમાં લાગે છે આજ પકોડા બનવાના છે. જો પાણીની જરીકે જરૂર પડી. સહેજ પણ એકદમ સરસ એનું બેટર તૈયાર થઈ ગયું છે. પછી તમે છાશ કે પાણીથી કરો તો પછી તમારે સોડા નાખવા પડે. અને આમાં આપણે કશું નાખવું નહીં પડે. બેટર જે છે આપણે એકદમ ઢીલું બી નથી રાખ્યું ને, એકદમ કડક પણ નથી. દાળવડાનું કેવું હોય બસ એ ટાઈપનું રાખ્યું છે. આપણે એને એરેસ આવે ને એટલા માટે આપણે સહેજ એને આપણે હંમેશા ચણાનો લોટ વાપરતા હોઈએ તો થોડીક વાર એને આપણે ફીણીએ ને તો એમાં થોડી એર આવે. એના હિસાબે તમારા પકોડા છે કે ખમણ બનાવતા હોય કંઈ પણ હોય તો તમારી સોફ્ટનેસ સરસ પડે. અને ચણાના લોટને તો આપણે જનરલી ફીણવું જ પડે, કારણ કે નહીંતર એની ઓલી દાણી દાણી જે રહી જાય ને એટલે આપણે ફીણવું તો પડે જ એને. જો આપણે તેલ આવી ગઈ છે. ઓકે. પછી તમે જ્યારે પકોડા મૂકતા હો તમને એવું લાગે કે ભાઈ છૂટું પડી જાય છે અંદર તો સહેજ લોટ ઉમેરી શકાય, પણ તમને તરત રસોઈ કરતા હોય ને તો ખ્યાલ આવી જ જાય કે આમાં જરૂર નથી.
ભાવનાબેન, તમારા તો પકોડા બી મસ્ત ગોલ્ડન બ્રાઉન જેવા શેકાઈ ગયા છે નહીં? હા, બસ આપણે એને ફેરવી દઈશું. ઓકે, બીજી સાઈડે બી તૈયાર થઈ જાય. આને આપણે ધીમા તાપે જ આને ચડવવા દેવાના છે આપણે? કે એવું જરૂર નથી કે એવું, પણ થોડુંક આપણે ધીમા તાપે કરીએ તો બહુ ધીમો બી નહીં રાખવાનો. અચ્છા, મીડિયમ ફ્લેમ ઉપર. મીડિયમ તાપે કરીએ તો અંદર આપણે જે ચણાનો લોટ નાખ્યો છે ને, હા, એ પ્રોપર કાચું ના લાગે. આ જે દાળવડા તમે ખાઓ ને, જે દાળવડા લાગે ને એ વધ તમને લાગશે. અચ્છા, તમે કોઈને કહેશો નહીં કે મેં આ ધાણીના પકોડા બનાવ્યા છે. નહીં આવે. અને દાળવડા તો એવી વસ્તુ છે ને કે બધાને ભાવતી જ હોય. અને દાળવડામાં શું થાય કે તમારે દાળ પલાળવી જ પડે, પલાળવી જ પડે, અને એ કરવું પડે. અને આમાં તો તમારે બહુ વખતથી ધાણી હોય પડી હોય તો ચલો ને આપણે એનું પતાવી દઈએ. હા, આ પકોડા તમે ચા સાથે બી ખાઈ શકો, સોસ સાથે ખાઈ શકો, દહીં સાથે, તમને જેની સાથે ફાવે એની સાથે. અને એટલા સરસ લાગે છે ને. પણ પકોડા ખાઓ ખરી. ભલે, તમારે વાંધો નહીં. ચલો, તૈયાર થઈ ગયા આપણા પકોડા. આપણી જારની ધાણીના ફૂલના પકોડા તૈયાર છે. શ્વેતા ટેસ્ટ કરીને કે કેવા છે. એકદમ ઈઝી અને ક્વિક રેસીપી હતી. વાવ, અંદર દેખાવમાં બી દર્શક મિત્રો સરસ છે. અને ટેસ્ટ કરીને કે કેવા લાગે છે. દાળવડા કરતા સારા કે દાળવડા જેવા કે કેવા લાગ્યા? એકદમ અલગ જ ટેસ્ટ છે. દાળવડા જેવું કહી શકાય ખરી, પણ ટેસ્ટ એકદમ અલગ જ છે. દર્શક મિત્રો, એવું લાગતું નથી કે આ ધાણીના ફૂલના આપણે પકોડા બનાવ્યા છે. આ હોળી પર તમારે ડેફિનેટલી આ ઘરે ટ્રાય કરવા જોઈએ. હું તો અત્યારે ઘરે જઈને પહેલાં આ ઘરે જઈને બનાવીશ. બહુ જ ટેસ્ટી બન્યા છે. અને દર્શક મિત્રો, બહારથી છે ને એકદમ આમ એવા મસ્ત છે ને, અંદરથી એવા મસ્ત પોચા પોચા છે ને, બહુ જ સરસ બન્યા છે. તમે ઘરે ડેફિનેટલી ટ્રાય કરજો. ભાવનાબેન, અમને તમે આ જે હોળી સ્પેશિયલ જે પકોડા બનાવ્યા છે, બહુ જ મને તો ભાવ્યા, સરસ હતા. અને અમારા રસોડું ચેનલ તરફથી તમને આ એક નાનકડી ભેટ. થેન્ક યુ. દર્શક મિત્રો, છે કંઈ તમારી પાસે આવી યુનિક રેસીપી જેમ ભાવનાબેને આપણને પકોડા શીખવાડ્યા? હશે તો ખરું તમારી પાસે કંઈક, તો અમને કોન્ટેક્ટ કરીને કહો ને. અમારો કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. અને ચિંતા ના કરતા, તમારું ઘર ક્યાંય પણ હશે, અમે આવીશું. બસ તમે અમને ખાલી કોન્ટેક્ટ કરીને જણાવો. થેન્ક યુ.